रीते गुजरात में एक तरफ दावा करवामां आवी रह्या छे कि बधुं ज सारूं छे, बधुं ज सलामत छे, महिलाओ माटे गुजरात रहेवा माटे सौथी सुरक्षित राज्य मानवामां आवतुं हतुं, परंतु हवे आ जे दावो छे ते खोटो छे तेवुं केटलाय समयथी आंकड़ाओ परथी लागी रह्युं हतुं, जे समाचारो सामे आवी रह्या हता तेना कारणे लागी रह्युं हतुं। गुजरातमां दीकरीओ केटली सलामत छे कि केटली असलामत छे तेनी चर्चा हवे करवानी जरूर ज्यारे उभी थई छे, त्यारे आज विषय पर आपणे करीशुं चर्चा। अने आ विषय पर वात करवा माटे आपणी साथे गेस्ट पेनल पण जोडाई चूकी छे, वकील अने सामाजिक कार्यकर सुरबेन जोशी आपणी साथे चर्चामां भाग लेशे, नम्रता भावसार जेओ सामाजिक कार्यकर छे, पूजा प्रजापति वकील अने समाजसेवक छे, अने अभिनेत्री आरतीबेन जोशी पण आपणी साथे जोडाई गया छे। आप तमामनुं खूब खूब स्वागत। सोनल, सौथी पहेलो सवाल आपने, अनेक वखत आ चर्चाओ आपणे करी चूक्या छे, अनेक वखत चिंतन करी चूक्या छे, अनेक वखत आपणे चिंता पण करी चूक्या छे, महिला अत्याचारना आंकड़ामां कोई ज घटाडो नथी, उपरथी छेल्ला त्रण वर्षना जे आंकड़ा आव्या छे ते एटला बधा चौंकावनारा छे कि क्यांक फरीथी विचारवानी जरूर लागी रही छे, अत्याचारना आंकड़ाओ सतत वधी रह्या छे। पहली बात के तुरंत आपणे कदाच एवुं कही शकीए के महिनामां 10 वखत आ चर्चाने लईने आपणे बेसता होईए छे, आ कदाच नवो रिव्यू नथी, 181 उपर सौथी वधारे कॉल्स मळे छे, 181 खूब सारा प्रमाणमां काम पण करी रही छे, परंतु जे प्रमाणेनी छेड़ती वधी छे तो आना माटे गहन चिंतनीय विषय छे। एवुं नथी के खाली वात करी दीधी के गवर्नमेंट शुं करे छे के पोलीस शुं करे छे, परंतु धड़मूळथी पर्टिक्युलर महिलानी सुरक्षानी वातो करीने, खाली सेमिनारो करीने, अथवा तो ए लोको जे आंकड़ाकीय माहिती जे रीते तोरण मुकता होय छे, कदाच तमने भी अनुभव हशे के लोको अहींया आवता हशे के जे नेताओ हशे अथवा तो विरोध पक्ष विपक्ष बधा के अमे आटलू आटलू काम करीए छीए, परंतु ऑथेन्टिक काम थवू के ए बहु इम्पोर्टंट छे। लेडीज ने खरेखर सुरक्षा आपवी, कारण के अगर जो आपणे पण कम्पेरिजन टू अदर जारे होय त्यारे एवुं करीए के भाई आ तो बिहार नथी, आ तो उत्तर प्रदेश नथी, यूपी नथी, परंतु हवे पण आपणे कंई बहु झाझो फरक नथी एमनी साथे अगर आपणे जवामां तो। हवे एना माटे केवुं छे के स्कूल एज्युकेशन ने लईने दरेक रीते जे प्रोग्राम चलावामां आवे जेन्युइनिटी साथे लोको चलावे, नहीं के खाली जे पण कहेवાતી एनजीओ छे खाली कहेवા ખાતર કામ ન કરે, પરંતુ ખરા અર્થમાં જે કામ કરવાનું છે એ મુજબ કામ કરે, સ્ત્રીઓને આત્મનિર્ભર બનાવે, મજબૂત બનાવે, એ લોકોની જે મેન્ટાલિટી છે એ મજબૂત કરવી ખૂબ જરૂરી છે। અને જે બાળકો છે, ખાસ કરીને હું પોતે એક દીકરાની માં છું તો મારી રિસ્પોન્સિબિલિટી કેટલી છે, બાળકોને દીકરાઓને સલાહ સૂચન આપો, છોકરીઓને બહુ સલાહ સૂચન આપી દીધી, ટૂંકા કપડાં વોટ એવર લોકો જે જે બોલતા હોય છે, અડધી રાતે નહીં જવાનું, એટલે એ પ્રમાણે પણ કરવાની જરૂર છે। અગર તમે સમોવડીની વાત કરો, અગર તો જોવા જઈએ તો એક સર્વે આવ્યો તો એમાં એવું કહેતો 160 વર્ષ થઈ જશે અગર જો પુરુષ અને સ્ત્રીને તમારે ઇક્વલ કરવા હશે તો, એટલે આપણે જો એ દિશા તરફ જઈ રહ્યા હોઈએ કે જ્યાં સુધી જ્યાં ઇક્વાલિટીની વાતો કરીએ છીએ, પરંતુ આપણે એ પ્રમાણમાં સ્પીડમાં કામ કરવાનું છે, જે રીતે અત્યારે અમુક લોકો જે પ્રમાણે, સપોઝ હું છું કે તમે છો, વી આર સેન્સિટાઇઝ પીપલ, આપણે રોજ એવરી ડે ડિબેટો કરીએ છીએ, એવરી ડે લોકોને જાગૃત કરીએ છીએ, પરંતુ જ્યારે પોલીસમાં પણ નો કરપ્શન, નો ભ્રષ્ટાચાર હશે અને ગવર્મેન્ટ પણ એ રીતે સેન્સિટાઇઝ થઈને કામ કરશે તો આ કદાચ આપણે થોડા ઘણા અંશે આને સ્ટોપ કરી શકીશું। નમ્રતાબેન, દુષ્કર્મના આંકડાઓ જ્યારે આપણે જોઈએ છે તો ચોંકી જવાય છે, સવારે ઉઠતાની સાથે જ 1 થી 2 થી 4 ઘટનાઓ આ પ્રકારની સામે આવે છે, જે સમાચાર માધ્યમોમાં આવે છે તે ઘટનાઓ તો અલગ છે, જે સમાચાર માધ્યમો સુધી પહોંચી નથી શકતી તે ઘટનાઓની તો આપણે કલ્પના પણ નથી કરી શકતા। હવે એક વાત ખૂબ જ સ્પષ્ટ છે, આપણે બધા જ અત્યારે અહીંયા બેઠા છીએ, બધા કોઈક ને કોઈક ક્ષેત્ર સાથે જોડાયેલા છીએ, સતત બહાર જઈએ છીએ આવીએ છીએ, પરંતુ જે પહેલાના સમયમાં આપણને એક ચિંતા નહોતી રહેતી એ નફિકરાઈ હવે નથી અનુભવી શકાતી, ક્યાંક ને ક્યાંક હવે 8 મહિનાની બાળકી માટે પણ ચિંતા થાય છે, 80 વર્ષની વૃદ્ધા માટે પણ ચિંતા થાય છે, સમય તો એવો આવી ગયો છે। જી, આપણા બધા માટે, એટલે આ હું સામાજિક કાર્યકર્તા છું એટલે હું સમાજ સાથે વાત કરવા માંગુ છું, અને આપણે બધા પણ એ રીતે કામ કરતા જોઈએ છે, જે રીતે આપણે કહીએ છીએ કે 2 વર્ષથી માંડીને 90 વર્ષ સુધીની સ્ત્રીઓ સાથે આજે બની રહ્યું છે, અને અત્યારે આપણો જે વિષય પણ છે કે કિશોરીઓ સાથે જે થઈ રહ્યું છે, તો આપણે સમાજમાં એ આકલન કરવું જોઈએ કે કેમ આ થઈ રહ્યું છે, બરાબર, પહેલું તો એક, અને પુરુષો દ્વારા સ્ત્રીઓ પર થતો અત્યાચાર આ થોડુંક સમજવાની વસ્તુ છે કે આની અંદર બે, મેલ અને ફિમેલ, એટલે કે નર અને માદા એમ આપણે કહી શકીએ, તો મેલ અને ફિમેલમાં જે આખો આપણો જે શારીરિક ભેદભાવ છે એને સમજવાની જરૂર છે, અને એમાં જ્યારે માનસિકતા કઈ રીતે માણસની તૂટી છે અથવા તો માનસિકતા કેમ વિકૃત બની છે આ બંને વસ્તુનો પણ આપણે સમજવાની જરૂર છે, કારણ કે આ એક વિષય છે મનોવૈજ્ઞાનિકનો। હવે જ્યારે કોઈ વ્યક્તિ આ રીતે કોઈ દીકરી ઉપર, નાની બાળકી ઉપર જ્યારે આવું કંઈ અત્યાચાર કરે છે
ત્યારે એની માનસિકતા એ પણ તપાસવી પડે કે શું એ એના પરિવારથી પીડી છે, એના ધંધા રોજગારથી પીડી છે, એનું શિક્ષણ ઓછું છે, એની સમજ ઓછી છે, એને આ પ્રકારનું જ્ઞાન મળ્યું નથી, અને કયું બિહેવિયર એની પાછળ કામ કરે છે. એટલે એક પહેલું તો એ આપણે જોવું પડે કે અને સ્ટડી કરવું પડશે આનો કે કઈ રીતે કયા વર્ગની અંદર વધારે અત્યાચાર થઈ રહ્યો છે, કોના દ્વારા, કે સાવ ગરીબ છે લોકો કરે છે, મધ્યમ વર્ગના છે કે અમીર છે. એટલે આ બધી કેટેગરીઓ પણ આપણે તપાસવી પડે. બીજું કે જ્યારે દીકરી ઉપર અત્યાચાર થાય છે કે જે નાની બાળકીઓ છે કે 18 વર્ષથી નીચેની છે, તો એ શું પ્રલોભનથી એના ઉપર થાય છે, એ લાલચમાં જતી રહે છે, અથવા તો એને ગેરસમજમાં એને ફસાવીને એના ઉપર અત્યાચાર કરવામાં આવે છે. એટલે ઘણા બધા વિષયોને આપણે જોવા પડે એવા છે. અને આપણે સમાજમાં એમ સ્ત્રી અને પુરુષ બંને સમજવાની જરૂર છે કે ભાઈ મારી દીકરી છે એને કંઈ ન થાય, એમ સામેલાની દીકરીને ન થાય એના માટે પણ મારે અવેર થવું પડે. મેં સ્કૂલો અને કોલેજીસમાં ઘણા બધા આવા પ્રોગ્રામો કર્યા છે. જ્યારે નિર્ભયાના થયા હતા ત્યારે કોઈના ઉપર તેજા રેડાય છે કે કોઈ આવા રેપ કેસીસ આવે છે ત્યારે આપણે કરતા હોય છે, પણ એ ક્ષણિક આપણને યાદ રહે છે. પણ મા બાપની રિસ્પોન્સિબિલિટી બને છે કે આપણી દીકરી અને આપણા દીકરાને આપણે આ નોલેજ આપવું પડશે. કારણ કે મોટા ભાગે તોરલબેન મેં જોયું છે, છાપામાં આપણે જોયું છે કે નજીકના વ્યક્તિએ એના ઉપર અત્યાચાર કર્યો છે, બાજુના વ્યક્તિએ અત્યાચાર કર્યો છે, ઓળખીતા લોકો. એટલે વિશ્વાસઘાત થયા થાય છે. એટલે વિશ્વાસ જ્યાં છે ત્યાં જ વિશ્વાસઘાત કામ થાય છે. એટલે આપણી સમજને ખૂબ વિકસાવવી પડેવી છે. અને આમાં એવું નથી કે દારૂ પીધો તો કે નતો પીધો, દારૂ પીધેલા અજાણતા કરે ને પીને વધારે પણ કોન્શિયસલી કરતા હોય છે. એટલે આ બધું ઘણું બધું આની સાથે મારે ઉમેરવું છે કે આપણે જોઈએ કે પહેલા ગુજરાતમાં આ નતું થતું, હવે હું એમ કહું છું કે સરકારે પણ વિચારવા જેવું છે કે આપણા ગુજરાતમાં અન્ય રાજ્યના લોકો પુષ્કળ આવી રહ્યા છે અને મજૂરી કરવા માટે. હવે જ્યાં પતિ પત્ની જોડે રહેવાનો સંભવ હોય ત્યાં પતિ અહીંયા રહેતો હોય અને પત્ની એના બીજા રાજ્યમાં પત્ની રહેતી હોય, હવે એની જે શારીરિક જે જરૂરિયાત છે એ પહોંચાતી નથી. અને એ અત્યારે જે સોશિયલ મીડિયા જે મોબાઈલ ને બધું બતાવે છે, બિલકુલ. પરંતુ અત્યારે જે અત્યાચારની વાત છે, દુષ્કર્મની જે વાત છે, તેના પર આપણે ખાસ વાત કરી રહ્યા છીએ. પૂજાબેન પ્રજાપતિની આરતી જોશી એમનો શું મત છે તે પણ જાણીશું, પરંતુ એક નાનકડા બ્રેક માટે આપણે રોકાવું પડશે. ગુજરાતમાં અસલામત છે દીકરીઓ તેવું આ આંકડા કહી રહ્યા છે, અને એટલા માટે જ હવે સરકારે, તંત્રએ અને તમામ લોકોએ વિચારવું પડશે. આ ચર્ચા લઈને પરત ફરીએ છીએ બ્રેક બાદ. ફરી એક વખત સીધા જ ચર્ચામાં જોડાઈએ છીએ. પૂજાબેન, આપની પાસે આવું છું, જે રીતે આ આંકડા સામે આવી રહ્યા છે, ચિંતા જન્માવે તેવા આંકડા છે, શું કહેશો, શું પ્રતિક્રિયા આપની? સૌથી પહેલા તોરલ, કે તમે જો ઘણા વર્ષોથી આ વસ્તુ ચાલી રહી છે, છેલ્લા 17 વર્ષમાં લગાતાર આની પર જે દામ આપવો જોઈએ એની જગ્યાએ એ ઇન્ક્રીઝ જ થતા જાય છે. 2018ના ઇન્ડિયાના આંકડા તમે જોઈ લો, ચાઇલ્ડના કેસોમાં જ તો 21,605 કેસો, દેટ મીન્સ કે રોજના 109 કેસો નોંધાયેલા છે ફક્ત બાળકોના એબ્યુસિગ્નલ લઈને. તો તમે સમજો કે આ વસ્તુ ઇન્ક્રીઝ જ થઈ છે. કાયદા આવ્યા છે, કાયદાનું પાલન થવું જે દિશામાં થવું જોઈએ એ નથી થઈ રહ્યું, અને એના કારણસર ક્યાંક ને ક્યાંક જે આવા રીજા તો ના કહી શકાય, પણ જે આવા આવેશમાં આવેલે કરેલા હોય આ લોકો કન્ટિન્યુઅસલી આવું કૃત્ય કરવા માટે પ્રેરાય છે. કારણ કે હજુ સુધી એવો સમાજમાં દાખલા નથી બેસી રહ્યા કે જ્યાં એમને ડર કે ભય કે એવું ઉત્પન્ન થાય. 2018માં એવું પણ એક સુધારો એમેન્ડમેન્ટ આવ્યો હતો કે ભાઈ 12 વર્ષ સુધીની છોકરીની કોઈ પણ રેપ થશે તો જે સજા પહેલા 10 વર્ષ હતી હવે 20 વર્ષ કરવામાં આવી છે, અને 12 વર્ષથી 16 વર્ષની છોકરી વચ્ચે રેપ થશે તો એમાં 20 થી ઉમર કે સુધીનું પણ એ થઈ શકે છે, એનાથી પણ વિશેષ વધારે. પરંતુ એને અમલમાં મૂકવાની જયારે વાત આવી તો ક્યાંક ને ક્યાંક સરકાર અથવા કોઈ પણ રીતે કચાશ રહી ગઈ છે કે જ્યાં ફૂલફિલ નથી થયું. ફાસ્ટ ટ્રેક કોર્ટોની વાતો કરી હતી આ ચાઇલ્ડ રેપના માટે, તો એ ફાસ્ટ ટ્રેક કોર્ટો પણ ચાલી નથી, અને એના કારણસર આજે ઇન્ક્રીઝ થઈ રહ્યા છે કેસો. એ હકીકતમાં આપણા દેશ માટે, આપણા સ્ત્રી ધર્મ માટે અને બધી રીતે દીકરીઓ માટે સેફટી માટે પણ આ બહુ મોટો ચેલેન્જ છે કે જેને તાત્કાલિક અસરથી સરકારે ધ્યાન દેવું જોઈએ અને આ કેસો ઓછા થાય. અને પ્લસ આમાં ઘણા બધા ફેક્ટર કામ કરે છે, લાઈક ડોમેસ્ટિક વાયલેન્સ. કારણ કે જો એક પિતા હોય તેની મધરને એના બાળક સામે કે છોકરા સામે મારતો હોય કે કોઈ એબ્યુસિંગ કરતો હોય તો છોકરો એ વસ્તુ એક્સેપ્ટ કરે છે અને રિપીટ કરે છે કે ભાઈ આપણે સ્ત્રી સાથે આવી રીતે જ વર્તવું જોઈએ, સમજો. તો ધીમે ધીમે આવું ઘણા જગ્યાએ થઈ રહ્યું છે અને એના કારણસર એંગ્રી થઈ રહ્યો છે. પ્લસ સોશિયલ મીડિયા અત્યારે આપણી પ્રાથમિક જરૂરિયાત થઈ ગઈ છે, પરંતુ એનો દુરુપયોગ જે થઈ રહ્યો છે એમાં બધી જ વસ્તુ અવેલેબલ છે. આખું અત્યારે પરિવારથી વિમુખ થઈને બાળકો તમે જો રાતના 1-1 વાગે 2-2 વાગ્યા સુધી અંધારામાં બેસીને બધી જ વસ્તુઓ જોઈ રહ્યા છે,
जीवन में जोड़ाई गई है, परंतु माता पिता जो संतानों थी दूर थे एना बदले संतानों शू कर रहा है तना पर तो एटलीस्ट नजर राखी पड़े तो लगी रही है। हजी आरतीबेन की प्रतिक्रिया ली है, परंतु रोकाई है एक ब्रेक में। वेलकम बैक हार्दिकबेन, आपनी प्रतिक्रिया जी रीते आ चर्चा आपणे आगळ वधारी रह्या छे तेमां शुं कहेवुं छे आपनुं? हाँ, जो जसमीन फिगर जो 3947 जसमीन क्लोज टू 4000 खाली 3 वर्षनी अंदर खाली गुजरातना आ रेप केस छे जी, અને એ ભી 18 વર્ષથી નાની છોકરીઓ। આપણું ગુજરાત મીન્સ કે ગાંધીનું ગુજરાત, અને હવે નવી ઓળખ આપણે કહીએ તો આપણા મોદીજીનું ગુજરાત, જેણે દુનિયાના નકશામાં આપણા ઇન્ડિયાને આપણા ગુજરાતને સ્ટેબલ કર્યું છે કે એ ટાઈપનો દેશ, એ ટાઈપની કન્ટ્રી જે આગળ રિસ્પેક્ટ, સંસ્કાર અને સ્ત્રીઓની માન સન્માન અને આપણા બહુ બધા વ્રતો તહેવારો પણ એ માતાને સમર્પિત ટાઈપના હોય છે। तो एवी जगह में एवं देश में एवं स्टेट में जयरे आटला बढ़ा फिगर एवरीडे इंक्रीज थता हो तो ये खरेखर अपना बधा माटे खूब शरमजनक बात है। एक बाजू आप स्त्रीओ ने संवड़ी गणीए छे, एक बाजू रोज प्रोग्रेसिव करिए छे कि हाँ मतलब एवं दरेक काम स्त्रीओ करी रही है कि जे पुरुष करता हो, चाहे पायलट हो, चाहे एक्टिंग हो, चाहे न्यूज मीडिया में कोई पण सेक्टर में बधा में स्त्री है। अने आवा समय में पण आ वस्तु बनी रही है कि स्त्रीओ साथे नानी छोकरीओ साथे आवा दुष्कर्म थई रह्या छे। एंड सेकंड के जो आप फिगर आयो छे आज 3 वर्षनो, ए खाली पुलिस ना चोपड़े जे एफआईआर नोंधाई छे एनो छे। अने आपने खबर छे कि आपणी इंडियन मेंटालिटी में आपणे लोको के अच्छा जे केस बन्या होय ने ऑलमोस्ट अर्धा थी वधारे तो दबावी देवामां आवता होय छे। एटलुं हुं जाणुं छुं आपणा मोटा सिटी में एक बार एफआईआर करी देशे, पण नाना सिटी में गामडाओ में रूरल एरिया में कोई ने कोई शरम आवी जती होय, पॉलिटिकल दबाण आवी जतुं होय, फेमिली नुं प्रेशर आवी जतुं होय, सौथी पहेला तो मां बाप ज कहेशे नाना बेटा થઈ ગયું થઈ ગયું ભૂલી જા, હવે આપણે કોઈ કમ્પ્લેન નથી કરવી। આ બધી વસ્તુઓ ખૂબ બધી બનતી હોય છે આપણા સમાજમાં અને આપણી આગળ પાછળ, જે એફઆઈઆર થતી નથી અને સાચા આંકડા બહાર નથી આવતા। એન્ડ સેકન્ડ કે જ્યારે આંકડા બહાર ના આવે ને ત્યારે એક વ્યક્તિને જ્યારે હાઈડ કરવામાં આવે, એનું દુષ્કૃત્ય છુપવામાં આવે, તો એ માણસની હિંમત વધતી જાય અને એકની પાછળ બીજા 10 વાર એ આ વસ્તુ કરવાનું, બીજી 10 છોકરીઓ એનું શિકાર બનવાની છે જ્યાં સુધી દાખલારૂપ કોઈ સજા ન કરવામાં આવે। જે રીતે પૂજાબેને પણ વાત કરી હતી એ વાતને આગળ વધારી તો એ છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટો બનાવી દેવામાં આવી છે। કાયદા તો બહુ સારા છે આપણા ત્યાં, પરંતુ કાયદાનું અમલીકરણ જો સારી રીતે થાય, કડક રીતે થાય, તો કદાચ દાખલો બેસશે અને કદાચ આ પ્રકારની જે માનસિકતા ધરાવે છે લોકો એ લોકો અટકી શકશે। મેબી કે કદાચ એમાં પણ લોકો ડીલ રહ્યા છે અને છૂટછાટ કરી રહ્યા છે અને પાછલા દરવાજે બધું સેટિંગ થઈ જતું હોય, ખબર નહીં વોટ એવર શું ચાલતું હોય છે, પણ આ બધી વસ્તુ એકદમ સ્ટ્રોંગ અને સ્ટ્રિક્ટ થવી જરૂરી છે તો આ બધી વસ્તુ પર કંટ્રોલ આવી શકે। બિલકુલ, આપણી પાસે આ ચર્ચા ખરેખર બહુ લાંબી થઈ શકે એવા મુદ્દા સાથે આપણે બેઠા છીએ, કારણ કે આ ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ મુદ્દો છે, પરંતુ સમયનો અભાવ છે એટલે આપ તમામનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે। તો જે રીતે આંકડા સામે આવી રહ્યા છે, 181 181 જે હેલ્પલાઈન મહિલાઓ માટે છે તેમાં જ એટલા બધા કોલ છેલ્લા મહિનાઓમાં સામે આવ્યા છે। જે રીતે મહિલાઓ પરના અત્યાચારમાં સતત વધારો થઈ રહ્યો છે, ફરી એક વખત તમામ લોકોએ ગંભીરતાથી વિચારવાની જરૂર લાગી રહી છે। આ વિશેષ ચર્ચામાં અત્યારે બસ આટલું જ, પરંતુ હવે નજર કરીએ